नमस्कार। समग्र शिक्षा अंतर्गत व्यवसाय लक्षी शिक्षण नो कुल 13 सेक्टर में अत्यारे व्यवसाय लक्षी शिक्षण चाली रह्यु छे। एमांथी आजे आपणे इलेक्ट्रॉनिक्स अने हार्डवेर सेक्टर विषय विद्यार्थीओने अने वालीओने समझ मळी रहे ते बाबते एक आजे आपणे प्रयास करीशुं। इलेक्ट्रॉनिक्स अने हार्डवेर सेक्टर में धोरण 9 अने 10 में फील्ड टेक्निशियन अधर होम एप्लायंसिस नामे आपणे विषय चाले छे अने धोरण 11 अने 12 माटे इंस्टॉलेशन टेक्निशियन कम्प्यूटिंग पेरिफेरल नाम थी एनो विषय समावेश थाय छे। आ जे विषय छे ई बोर्ड द्वारा प्रमाणित करेलो छे अने विद्यार्थी ने धोरण 9 अने 10 कम्प्लीट कर्या बाद लेवल 2 नु भारत सरकार नु मान्यता प्राप्त स्किल इंडिया नु सर्टिफिकेट मळशे। तेमज विद्यार्थी ने धोरण 11 12 कम्प्लीट कर्या बाद लेवल 4 नु सर्टिफिकेट मळशे। हवे आपणे सेक्टर नी वात करीए तो इलेक्ट्रॉनिक्स अने हार्डवेर पर छे। एमां फील्ड टेक्निशियन नो जे कोर्स छे, फील्ड टेक्निशियन ना कोर्स में अपने घरे जे उपयोग करीए छीए, जे आपणे साधन छे जेमां इलेक्ट्रॉनिक्स आइटमोनो उपयोग करीए छीए एना विशे विद्यार्थीओने समजण आपवामां आवे छे। जेवू के मिक्सर छे, ग्राइंडर छे, आरओ प्लांट छे, ए तमाम उपकरणोनो उपयोग कई रीते थाय छे, ए तमाम जे साधनो छे इलेक्ट्रॉनिक साधनो एमां कया कया कॉम्पोनेंट आवेला होय छे, ए कॉम्पोनेंट ना कई रीते एने आपणे रिप्लेस करी અને એને રિપેર કરી શકીએ છીએ, તેમજ એમાં કંઈક ઇનોવેશન એડ કરી શકીએ છીએ, દરેક કોમ્પોનન્ટનું મહત્વ શું છે તે વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવે છે. જે આપણે નવમા ધોરણની વાત કરીએ તો એમાં બેસિક્સ ઓફ ઇલેક્ટ્રિકલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ, કે ઇલેક્ટ્રિકલ પાર્ટ કયા છે અને ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ કયા છે એના વિશેની બેસિક વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવે છે. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક રિલેટેડ કોમ્પોનન્ટ છે, કે એમાં પીસીબી છે, કે એમાં રેજિસ્ટર છે, કેપેસિટર છે, એ તમામ ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ વિશે વિદ્યાર્થીઓને સમજાવવામાં આવે છે અને એને શા કારણે એનો ઉપયોગ કરવામાં આવે છે તેના વિશેની ટૂંકી સમજણ આપવામાં આવે છે. જ્યારે આપણે ઇલેક્ટ્રોનિક્સ આઇટમને રિપેર કરવાની વાત કરીએ તો એમાં કયા કયા ટૂલ્સની મદદથી આપણે એને આપણે રિપેર કરી શકીએ છીએ, કે રેજિસ્ટર કે કેપેસિટર કે કોઈ વસ્તુ જ્યારે ઇક્વિપમેન્ટ્સમાં ખરાબ થઈ ગઈ હોય તો એને સોલ્ડરિંગની મદદથી કઈ રીતે આપણે નવા ઇક્વિપમેન્ટને જોડી શકીએ છીએ તે બાબતે વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ અભ્યાસક્રમ દ્વારા છે. મેન્ટેનન્સ, હેલ્થ એન્ડ સેફ્ટી, એટલે કે જ્યારે વિદ્યાર્થી કોઈ પણ પ્રેક્ટિકલ કામગીરી કરતો હોય ત્યારે વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક્સ બાબતે, એટલે કે જ્યારે લાઈવ વાયર સાથે કામ કરતો હોય વિદ્યાર્થી, તેના માટે કઈ રીતે સેફ્ટી રાખવાની છે, કે એને એના હેલ્થનું કઈ કઈ રીતે ધ્યાન રાખવાનું છે તે બાબતે સૌ પ્રથમ વોકેશનલ ટ્રેનર દ્વારા એમને વિદ્યાર્થીઓને સારી રીતે સમજાવીએ અને ત્યારબાદ જ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે ગેસ્ટ લેક્ચર છે, ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ છે, અને ધોરણ 11 અને 12 ના વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશિપના માધ્યમથી, એટલે કે એમ્પ્લોયરની પ્રિમાઇસિસ ઉપર જઈ અને વિદ્યાર્થીઓએ 80 કે તેથી વધારે જેટલા સમયગાળા માટે ત્યાં કામગીરી કરી અને વર્લ્ડ ઓફ વર્કનું એક અનુભવ લેવા માટેનો પણ 11-12 માં આપણે પ્રયત્ન કરવાનો છે. હવે આપણે વિદ્યાર્થી આ કોર્સ કર્યા બાદ પોતાનું ફ્યુચર કે પોતાનું કેરિયર કઈ કઈ જગ્યાએ બનાવી શકે એના માટે આપણે ટૂંકો જ્ઞાન મેળવીશું. તો વિદ્યાર્થી ફિલ્ડ ટેકનિશિયન તરીકે, જેમ આપ સર્વે જાણીએ છીએ કે અત્યારે ઘણી બધી એપ્લિકેશનો પણ અર્બન વિસ્તારમાં આવેલી છે, કે જેના દ્વારા પણ જે આવા એક્સપર્ટ હોય છે ઇલેક્ટ્રોનિક્સ ફિલ્ડના, તે ફિલ્ડના એક્સપર્ટનો પણ ત્યાં તેઓ પોતાના ત્યાં રોજગારી આપતા હોય છે અને તેમને જ્યારે પણ કોલ આવે તો ત્યારે ત્યાં સર્વિસ ટેકનિશિયન તરીકે રિપેરિંગ માટે કે નવા ઇન્સ્ટોલેશન માટે પોતાનું કેરિયર એ ફિલ્ડમાં બનાવી શકે છે. રિપેર અને મેન્ટેનન્સ માટે, એટલે કે જે વિદ્યાર્થીઓને પોતાનો સ્વરોજગાર શરૂ કરવાની ઈચ્છા હોય તેવા વિદ્યાર્થીઓ પોતાની રીતે પોતાની દુકાન કે ઇલેક્ટ્રિક રિપેરિંગ શોપ પણ પોતાની રીતે શરૂ કરી શકે છે, કે જેથી કરી અને કોઈ રૂરલ એરિયા હોય કે જ્યાં વિદ્યાર્થી પોતાનો સ્વરોજગાર શરૂ કરવા ઈચ્છતો હોય, કે અર્બન એરિયામાં પોતાનો ઇલેક્ટ્રોનિક્સનો શોરૂમ કરવા માંગતો હોય, તેના માટે પણ આ એક ખૂબ જ મહત્વનું સેક્ટર છે. વિદ્યાર્થી પોતાનું કેરિયર સર્વિસ એન્જિનિયર કે સર્વિસ મેનેજર તરીકે પણ પોતાનું કેરિયર બનાવી શકે છે, કે એમાં પણ ખૂબ મોટા સ્કોપ રહેલા છે, કે મોટી મોટી કંપનીઓ છે, કે એલજી છે, વર્લપુલ છે, ફિલિપ્સ છે, એ તમામ કંપનીઓમાં પણ વિદ્યાર્થીઓ જોડાઈ ત્યાં સર્વિસમાં કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં પણ વિદ્યાર્થીઓ જોડાઈ અને પોતાનું કેરિયર બનાવી શકે છે. થેન્ક યુ.